હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 24મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ઓફિશિયલ લોગોવાળી તમને એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં ઓફર ચાલે છે. જેટલા પણ વિષયો અવેલેબલ છે આપણી એપ્લિકેશનમાં તમામ વિષયોમાં 50% ડિસ્કાઉન્ટ છે. જન્માષ્ટમી ઓફર છે. ઓફર વેલિડ રહેશે 9 ઓગસ્ટ 2022 સુધી. એ પછી આપણી રેગ્યુલર પ્રાઇસ લાગુ થઈ જશે. શરૂ કરશું વિડીયો શરૂ કરતા પહેલા એક ક્વેશ્ચન તમારા માટે, જેનો આન્સર આપ સૌએ આપવાનો છે કોમેન્ટ બોક્સમાં. ક્વેશ્ચન એવો છે, તમિલનાડુ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો તમિલનાડુ દિવસ છે, બરાબર, એ ક્યારે ઉજવાયેલો હતો? આ ટોપિક વિશે આપણે લાસ્ટ લેક્ચરમાં જેટલું પણ ડિસ્કસ કરેલું છે, જેટલું તમને યાદ આવે મૌખિક રીતે લખવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. જોઈએ કેટલા લોકો ડિટેલમાં આન્સર આપે છે. બરાબર, ક્વેશ્ચન તમારા માટે છે, આન્સર લખવાનો છે તમારે કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 24મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. ઐશ્વર્ય તોમર નામના એક ખેલાડી છે, હાલમાં જેમણે આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ છે એમાં કયો મેડલ મેળવેલ? તેમણે મેળવેલો છે ગોલ્ડ મેડલ. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો આ ઇવેન્ટ અત્યારે ચાલુ છે શૂટિંગ વર્લ્ડ કપની. પૂરું થશે ત્યારે હું તમને મેડલ ટેબલ છે એ પણ જણાવીશ કે કોણ કેટલામાં ક્રમ પર છે. પણ અત્યારે વાત કરીએ ઐશ્વર્ય તોમર, એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવેલું છે. તો અત્યાર સુધીમાં ગોલ્ડ કયા કયા ખેલાડીઓ લાવેલા છે? અર્જુન બબુતા નામનો ખેલાડી ભારતને ગોલ્ડ અપાવે છે, બરાબર, આઈએસએફ શૂટિંગ વર્લ્ડ કપમાં. પછી એક મેરાજ અહમદ ખાન છે. તો આમણે એક ઇતિહાસ રચી દીધો છે. સ્કીટની સ્પર્ધામાં હજી સુધી કોઈ ભારત માટે ગોલ્ડ નહોતું લાવેલું. તો આ સૌથી પહેલો સ્કીટની સ્પર્ધામાં એમણે આ આઈએસએફ શૂટિંગ વર્લ્ડ કપમાં સ્કીટની સ્પર્ધામાં એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો અને આ ગોલ્ડ લાવનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી બની ગયા છે. બાકી આ શૂટિંગ વર્લ્ડ કપ ક્યાં દેશમાં આયોજન થાય છે આનું? તો કે દક્ષિણ આફ્રિકામાં. આ બધા અગત્યના પોઈન્ટ છે, તમારે યાદ રાખવાના છે. તો એના પછીનો ક્વેશ્ચન છે, 2028ના સમર ઓલિમ્પિક એનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે અથવા તો કયા સ્થળે કરવામાં આવશે? ઓપ્શન આપેલા છે તમને. આયોજન થશે અમેરિકાના લોસ એન્જલિસમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ બધી જે ઇવેન્ટો છે, બરાબર, સ્પોર્ટ્સની, આ બધા એવરગ્રીન કરંટ અફેર કહેવાય. ગમે ત્યારે અહીંથી ક્વેશ્ચન પૂછી શકે. જેમ કે 24ના અને 28ના સમર ઓલિમ્પિકનું આયોજન ક્યારે થશે? તો 2024 જ્યાં સુધી ના આવે, બરાબર, ત્યાં સુધી તમને આ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં ગમે ત્યારે જોવા મળી શકે. એવી જ રીતે 28ના સમર ઓલિમ્પિકનો ક્વેશ્ચન છે, તમને કોઈ પણ પરીક્ષામાં જોવા મળી શકે. આ બધા એવરગ્રીન ટોપિક છે, અહીંથી ગમે ત્યારે ક્વેશ્ચન આવી શકે. તો આવી થોડીક ઇવેન્ટો છે, એનું આયોજન ક્યારે ક્યારે થવાનું છે, કયા દેશમાં થવાનું છે, એવું પૂછી શકે તમને. થોડુંક અહીંયા તમારા માટે નોટ આઉટ કરીને આપું છું. જેમ કે લેટેસ્ટ જે થયેલા હતા, બરાબર, એ જાપાનના ટોક્યોમાં થયેલા હતા. એની પહેલાના 2016માં થયેલા હતા, પણ આ બહુ જૂનું થઈ ગયું છે. બ્રાઝિલના રિયો ડી જેનેરિયો શહેરમાં થયેલા હતા. પણ મારા ખ્યાલથી હવે અહીંથી ક્વેશ્ચન ના આવે, બહુ જૂનું થઈ ગયું, લગભગ 6 વર્ષ જતા રહ્યા. તો લેટેસ્ટ જે થયા એ જાપાનના ટોક્યોમાં થયેલા, બરાબર. અને એમાં ભારતે કુલ કેટલા મેડલ મેળવેલા? ભારતે કુલ 7 મેડલ મેળવેલા, જેમાંથી એક આપણને ગોલ્ડ પણ મળેલો, જે આપણને નીરજ ચોપડાએ અપાવેલો, ભાલા ફેંકના ખેલાડી. 7 ઓગસ્ટે આ ગોલ્ડ ભારતને મળેલો. 7 ઓગસ્ટનો દિવસ છે એ ભાલા ફેંક દિવસ તરીકે ઉજવવાનું જાહેર કરેલું ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન, બરાબર. બાકી નરેન્દ્ર બત્રાએ ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનમાંથી રાજીનામું આપી દીધું હતું. તો એ પછી છે કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યું ત્યાંના? તો એ તમારે મને કહેવાનું કોમેન્ટમાં. અત્યારે ફટાફટ આન્સર આપો. કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યું ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના? ચાલો, ત્યાર પછી વાત કરું 24ના ક્યાં થશે? ફ્રાન્સના પેરિસમાં થવાના છે 2024ના, બરાબર. એના પછીના 28માં થશે અમેરિકાના લોસ એન્જલિસ શહેરની અંદર છે 2028ના ઓલિમ્પિકનું આયોજન થશે. અને એના પછી થશે 32માં. દર 4 વર્ષે સમર ઓલિમ્પિકનું આયોજન થાય, બરાબર. છેલ્લે 20માં થયેલું, એના પછી 24માં ફ્રાન્સમાં થશે પેરિસ ખાતે, એના પછી 28માં અમેરિકાના લોસ એન્જલિસમાં થશે. અને લેટેસ્ટ એના પછી જે જાહેર થયું છે એ 32ના સમર ઓલિમ્પિકની વાત થઈ છે, એ ઓસ્ટ્રેલિયાના બ્રિસ્બેન શહેરમાં કરવામાં આવશે. તો એટલા અગત્યની ઇવેન્ટ છે સમર ઓલિમ્પિકમાં રહેશે. વિન્ટર ઓલિમ્પિકમાં ખાલી 2 યાદ રાખવાનું છે. લેટેસ્ટ જે હમણાં થયેલા હતા એ, બરાબર, 2022ના ચીનના બીજિંગમાં થયેલા છે. અને બાકી એના પછીના 2026ના ક્યાં થશે? હવે ઇટલીના મિલાન અને કોર્ટિના શહેરમાં. એના પછી 30ના વિન્ટર ઓલિમ્પિકની હજી કોઈ લોકેશન જાહેર કરવામાં આવેલી નથી. તો જ્યારે પણ જાહેર થશે ત્યારે આપણે અપડેટ કરી દઈશું. અત્યાર સુધી કોઈ લોકેશન જાહેર નથી કરી.
વાત કરું કોમનવેલ્થ ગેમ્સની તો અત્યારે કોમનવેલ્થ ગેમ્સનું આ વર્ષે 22માં આયોજન થશે ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં. એની પહેલાના ક્યાં થયેલા હતા? ઓસ્ટ્રેલિયાના ગોલ્ડ કોસ્ટ શહેરની અંદર થયેલા હતા 18 વાળા. અને હવે પછી ક્યારે થશે? 26માં થશે. આ પણ દર 4 વર્ષે થાય. તો હવે પછી 26માં ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા શહેરમાં આનું આયોજન કરવામાં આવશે. તો આમાં આટલી અગત્યની છે. હવે પછી એના પછી 2030 વાળા છે, હજી સુધી જાહેર નથી કરેલા. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? તો હમણાં જ નવા રાષ્ટ્રપતિ બન્યા છે. પહેલા પ્રધાનમંત્રી હતા અને હવે રાષ્ટ્રપતિ બની ગયા શ્રીલંકાના. ઓપ્શન ડી આપણો આન્સર થશે. રાનિલ વિક્રમસિંઘે છે શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ બનેલા છે. પહેલા તેઓ પ્રધાનમંત્રી હતા. મે 2022માં તો હજી પ્રધાનમંત્રી બનેલા હતા. જે ઓસ્ટ્રેલિયામાં વિરોધ થાય છે તેના કારણે ત્યાંના જે જૂના પ્રધાનમંત્રી હતા મહિન્દા રાજપક્ષે એમણે રાજીનામું આપી દીધું અને પછી નવા બન્યા. કોણ બન્યું? તો કે રાનિલ વિક્રમસિંઘ. વિક્રમસિંઘે બન્યા મે મહિનાની અંદર અને ફરી પાછા હવે રાષ્ટ્રપતિ બની ગયા. તો પ્રધાનમંત્રી કોણ બન્યું? શ્રીલંકામાં હવે નવા પ્રધાનમંત્રી બન્યા દિનેશ ગુણવર્ધન. દિનેશ ગુણવર્ધના છે બરાબર, એ શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી બન્યા. કેટલામાં પ્રધાનમંત્રી છે તેઓ? શ્રીલંકાના 15માં પ્રધાનમંત્રી. બાકી શ્રીલંકાની 2 રાજધાની છે. એક તો જ્યુડિશિયલ કેપિટલ છે બરાબર, અને એક છે એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ. જ્યુડિશિયલ કેપિટલ કોલંબો છે. એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે શ્રી જયવર્ધનપુરા કોટે, જેને ખાલી કોટે નામથી પણ ઓળખવામાં આવે છે. ચલો એના પછીનો અગત્યનો દિવસ છે ઇન્કમ ટેક્સ દિવસ. એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આજે જ છે 24 જુલાઈએ ઇન્કમ ટેક્સ દિવસ ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 24મી જુલાઈએ ઇન્કમ ટેક્સ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. અને આયકર દિવસ પણ કહેવાય છે. સીબીડીટી દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. સીબીડીટી નું પૂરું નામ પૂછી શકે, સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ, આ એનું પૂરું નામ છે. અને સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી 2010માં કરવામાં આવેલી હતી. બાકી સીબીડીટીના ચેરમેન અત્યારે નીતિન ગુપ્તા છે. સ્થાપના 1924માં થયેલી હતી. તો આટલા અગત્યના પોઈન્ટ સીબીડીટી વિશે તમારે યાદ રાખવાના છે. જેમ કે 24 જુલાઈ ઇન્કમ ટેક્સ દિવસ છે, આયકર દિવસ પણ કહેવાય, ઉજવણી સીબીડીટી કરે છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ, એનું પૂરું નામ છે. શરૂઆત 2010માં થયેલી. ચલો ત્યાર પછી આગળ જશું. નેશનલ ફિલ્મ એવોર્ડ એનું હાલમાં કેટલામું સંસ્કરણ જાહેર કરવામાં આવ્યું છે? આ નેશનલ ફિલ્મ એવોર્ડનું હાલમાં જ 68મું સંસ્કરણ છે. શરૂઆત આની 1954માં થયેલી. 1954માં સૌથી પહેલી વખત નેશનલ ફિલ્મ એવોર્ડ જાહેર કરવામાં આવેલા હતા અને ત્યારથી સતત જાહેર કરવામાં આવે છે. અત્યારે 68મું સંસ્કરણ છે અને આનું આયોજન ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગ મંત્રાલય દ્વારા કરવામાં આવેલું છે. જેના મંત્રી કોણ છે? ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગ મંત્રી છે અત્યારે અનુરાગ ઠાકુર. અને નેશનલ ફિલ્મ એવોર્ડની શરૂઆત 1954માં થયેલી હતી. યાદ શું રાખવાનું છે એની વાત કરીએ તો આની અંદર છે થોડાક અગત્યના એવોર્ડ છે, હું તમારા માટે શોર્ટ લિસ્ટ કરીને આપું છું બરાબર. આટલા યાદ રાખીને જશો પરીક્ષા માટે તો પણ હાલશે બરાબર. બહુ લાંબુ લિસ્ટ આમાં યાદ રાખવાની જરૂર નથી, પણ જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે એને કેટલું યાદ રાખવું એ હું તમને હમણાં જણાવું છું. તો સૌથી પહેલા તો નોર્મલી અત્યાર સુધીમાં જેટલું ડિસ્કશન કર્યું એ તો તમારે યાદ રાખવાનું છે. સાથે સાથે આ પણ બધા યાદ રાખવાનું છે. ભલે તે લાઠી જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હોય, આ બધું પણ તમારા માટે અગત્યનું છે. જેમ કે બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ કોને મળેલો? તો કે કિશોરરાય પોત્રુને. કિશોરરાય પોત્રુ છે બરાબર, એ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એમને મળેલો બરાબર. કુલ 3 સારા શ્રેષ્ઠ એવોર્ડ છે મોટા તો એ કિશોરરાય પોત્રુ મૂવીને જ ગયેલા છે. જેમ કે બેસ્ટ એક્ટર, એક્ટ્રેસ, આ બધા એને જ ગયેલા છે. ત્યાર પછી વાત કરું બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ સચ્ચિદાનંદન KR ને મળેલો છે. અયપ્પનમ કોશિયુમ આ મૂવી માટે એમને આ એવોર્ડ મળેલો છે બેસ્ટ ડાયરેક્ટરનો. ત્યાર પછી છે બેસ્ટ પોપ્યુલર ફિલ્મ પ્રોવાઇડિંગ વેલસમ એન્ટરટેઇન. તો સૌથી સારું મનોરંજન આપતી ફિલ્મ છે બરાબર, એ પુરસ્કાર તાનાજીને મળેલો છે. બેસ્ટ એક્ટરનો પુરસ્કાર પણ અજય દેવગનને તાનાજી મૂવી માટે મળેલો છે. એક તો અજય દેવગનને મળેલો છે, બીજું સૂર્યા નામના એક વ્યક્તિ છે, સૂર્યા નામના એક એક્ટર છે, એને કિશોરરાય પોત્રુ માટે મળેલો છે. ત્યાર પછી બેસ્ટ એક્ટરનો એવોર્ડ છે એ પણ અર્પના મુરાલીને મળેલો છે. અર્પના બાલા મુરાલી એમને પણ કિશોરરાય પોત્રુ મૂવી માટે મળેલો છે. તો જોઉં છો શ્રેષ્ઠ મોટા એવોર્ડ છે એ કિશોરરાય પોત્રુ મૂવીને જ ગયેલા છે. ત્યાર પછી હવે બીજું શું યાદ રાખશો? તો જીપીએસસી વાળા છે, જો તમારી પાસે સમય હોય, અનુકૂળતા હોય તો આમાંથી જેટલું યાદ રહે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. કેમ કે આમાંથી કદાચ એવું પૂછી લે કે બેસ્ટ ફીચર ફિલ્મ ઇન હિન્દી આ પુરસ્કાર કોને મળેલો? તો આન્સર આવે તુલસીદાસ જુનિયરને. આ બધા ક્વેશ્ચન પૂછી શકે, કોઈ પણ લેંગ્વેજ માટે આમાંથી ક્વેશ્ચન કાઢી શકે, તેલુગુ, તમિલ, મલયાલમ, કન્નડા. તો આવી કોઈ પણ ભાષા માટે તમને બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ કોને મળેલો એવું પૂછી શકે. તો આ બધા છે જ્યુરી એવોર્ડ છે બરાબર. એવી જ રીતે ફીચર ફિલ્મ એવોર્ડ છે એ પણ અલગ ભાષા માટે ડિક્લેર કરવામાં આવે છે બરાબર.
તો આ પણ તમારે જેટલું પણ યાદ રહે બરાબર એ યાદ રાખવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે બરાબર. ત્યાર પછી આગળ જશું. હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તો બીસીસીઆઈ છે, બીસીસીઆઈ એના નવા એથિક્સ ઓફિસર કોણ બનેલું છે? બીસીસીઆઈ ના નવા એથિક્સ ઓફિસર બનેલા છે વિનીત સરણ. હાલમાં જ બન્યા છે વિનીત સરણ બીસીસીઆઈ ના નવા એથિક્સ ઓફિસર. એવી જ રીતે યુપીએસસી ના નવા સદસ્ય તરીકે હાલમાં કોની નિયુક્તિ થઈ છે? તો એ બન્યા છે રાજ શુક્લ. હાલમાં યુપીએસસી ના નવા સદસ્ય બનેલા છે. ભારતમાં ચિત્તાઓને લાવવા માટે છે કયા દેશ સાથે કરાર કરવામાં આવેલા છે? તો ભારતમાં ચિત્તા ક્યાં લાવવામાં આવશે? મધ્યપ્રદેશ રાજ્યમાં લાવવામાં આવશે અને એ માટે આપણે કરાર કર્યા છે નામીબિયા સાથે. તો નામીબિયાથી આપણે ચિત્તા લાવવાના છીએ બરાબર. બાકી મેં તમને થોડું ઘણું ઘણી વખત આના ટોપિક વિશે ડિસ્કશન થાય બરાબર ત્યારે હું તમને ઘણી વખત જણાવું છું કે ચિત્તામાં દીપડામાં શું ફેર બરાબર. કોઈને યાદ છે? આંખ હોય આંખ ચિત્તાની, ત્યાંથી નાક સુધી છે એક લાઈન હોય, ત્યારે દીપડાને છે એ ના હોય બરાબર. ચિત્તાને આંખથી લઈને નાક સુધી છે એક ડાર્ક બ્લેક કલરની લાઈન જોવા મળશે. તમે ચિત્તો અને દીપડો બંને સર્ચ કરશો આમ જોવામાં સરખા લાગે પણ એના ચહેરા ઉપરથી એને તમે અલગ પાડી શકો. ચિત્તામાં છે તમને લાઈન જોવા મળશે ત્યારે દીપડામાં નહીં જોવા મળે. ચાલો એના પછી તાજેતરમાં નીતિ આયોગ દ્વારા છે ઇન્ડિયા ઇનોવેશન ઇન્ડેક્સ એનું કેટલામું સંસ્કરણ જાહેર કરવામાં આવેલું? કર્ણાટકમાં પહેલા ક્રમે હતું, ગઈકાલે પણ વાત કરેલી હતી બરાબર. મોટા રાજ્યમાં કર્ણાટક પહેલા ક્રમે હતું, નાના પહાડી રાજ્યોમાં મણિપુર પહેલા સ્થાને હતું અને આનું નીતિ આયોગે હાલમાં કેટલામું સંસ્કરણ જાહેર કર્યું હતું કે ત્રીજું. હાલમાં કઈ સંસ્થા દ્વારા ડિજિટલ બેંક નામનો એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? ડિજિટલ બેંકનો નામનો એક રિપોર્ટ છે હાલમાં જાહેર કર્યો છે નીતિ આયોગે. નીતિ આયોગના જે નવા સીઓ બન્યા એ કોણ બન્યા? પહેલા અમિતાભ કાંત હતા, હવે નવા કોણ બન્યા? પરમેશ્વરન અય્યર. પરમેશ્વરન અય્યર છે નવા નીતિ આયોગના સીઓ બનેલા છે. અધ્યક્ષ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે અને ઉપાધ્યક્ષ કોણ છે? ચલો ફટાફટ કોમેન્ટમાં જણાવો. નીતિ આયોગના ઉપાધ્યક્ષ યાદ હોવું જોઈએ, ઘણી વાર આપણે વાત કરી લીધી છે, હવે તો યાદ આવવું જોઈએ. તો એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. નરેન્દ્રભાઈ મોદી એમણે હાલમાં જ સૌપ્રથમ પેસેન્જર ડ્રોન છે એનું ઉદ્ઘાટન કરેલું છે. આનું નામ જણાવવાનું છે. તો પેસેન્જર ડ્રોન છે બરાબર, એનું નામ છે વરુણ. હાલમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આનું ઉદ્ઘાટન કરેલું નવી દિલ્હી ખાતેથી. અને થોડીક આના વિશે વાત કરું તો આ હવામાં કેટલા કિલોમીટરની ઊંચાઈ જઈ શકે એક એવું પ્રશ્ન પૂછે આમાંથી. તો 25 કિલોમીટર સુધી જઈ શકે એટલી લિમિટ છે આની. બીજું એવું પૂછે કે પોતાની સાથે કેટલું વજન લઈ જઈ શકે છે? તો પોતાની સાથે 130 કિલોગ્રામનું વજન લઈ શકે છે બરાબર. 280 કિલોગ્રામના વ્યક્તિ હોય તો એને લઈ જવાની કેપેસિટી નથી એનામાં, પણ 240 કિલોગ્રામના વ્યક્તિ હોય તો એને એ પોતાની સાથે લઈ જઈ શકે છે બરાબર. તો ફૂલ કેપેસિટી આની 130 કિલોગ્રામની છે બરાબર. તો 24મી જુલાઈનો વિડીયો છે અહીંયા આપણે સમાપ્ત કરીએ. મળશું આવતીકાલે 25મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.